વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 2 વિષય અંગ્રેજી. અંગ્રેજીની ચોપડીમાં તમારે પાના નંબર બગડ છગડ 26 ખોલવાના છે. ટોપિકનું નામ શું છે? નંબર 6. સાઉન્ડ્સ SOUNDS સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ. ANIMALS એનિમલ્સ એન્ડ BIRDS બર્ડ્સ. સાઉન્ડ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ. આજે આપણે એનિમલ્સ અને બર્ડ્સ સાઉન્ડ એટલે કેવી રીતના અવાજ કરે છે તેના વિશે શીખવાનું છે. ચાલો શરૂ કરીએ. અ ડોગ બાર્ક્સ. ડોગ જે સાઉન્ડ કરે છે તેને શું કહેવાય બાળકો? બાર્ક્સ કહેવાય. શું કહેવાય? BARKS બાર્ક્સ. બાવ વાવ. અહીંયા તમને લખેલું છે કે આને શું વંચાય? બાર્ક એટલે કે ભસવું. ડોગ અવાજ કરે તેને શું કહેવાય? બાર્ક્સ. એના પછી અ કેટ મ્યુ. કેટ જે સાઉન્ડ કરે છે તેને શું કહેવાશે? મ્યુ. મ્યુ એટલે મિયાવ મિયાવ કરવું. કેટ કેવું બોલે બાળકો? મિયાવ મિયાવ. તેનું અંગ્રેજીમાં શું કહેવાશે? મ્યુઝ. એના પછી છે અ કાવ મૂસ. કાવ જેવી રીતના બોલે તેને શું કહેવાશે? મૂ એટલે કે ભાંભરવું. મૂસ. એના પછી છે શીપ. અ શીપ બ્લિટ્સ. શીપ કેવી રીતના બોલે બાળકો? બ્લિટ્સ. બે બે. બ્લિટ એટલે કે બે બે કરવું. શીપ કેવી રીતના બોલે બાળકો? બ્લિટ્સ. એના પછી છે અ પીગ ગ્રન્ટ્સ. અ pig grunts. GRUNTS grunts. ગ્રન્ટ એટલે કે ડરકવું. ઓink ઓink. પીગ જેવી રીતના બોલે તેને શું કહેવાશે? ગ્રન્ટ્સ. એના પછી છે અ ડોંકી. બ્રે. BRAYS બ્રેઝ. હે હા. બ્રે એટલે કે ભોંકવું. ડોંકીના અવાજને શું કહેવાશે? બ્રેઝ. એના પછી છે ક્રો. અ ક્રો કાવ્સ. બાળકો તમે ક્રોનો અવાજ તો સાંભળ્યો જ હશે. ક્રો કેવી રીતના બોલે? કાવ કાવ. કાવ એટલે કે કા કા કરવું. અ ક્રો કાવ્સ. CAWS કાવ્સ. એના પછી છે અ કુક ક્રોસ. કુકના અવાજને શું કહેવાશે બાળકો? ક્રોસ. ક્રો કુકડી કુક કરવું. કુકના અવાજને શું કહેવાશે બાળકો? ક્રોસ. એના પછી છે અ ડક ક્વેક્સ. બાળકો તમે ડકના અવાજને પણ સાંભળ્યો હશે. ડક કેવી રીતના બોલે? ક્વેક ક્વેક્સ. અ ડક ક્વેક્સ. QUACKS ક્વેક્સ. ક્વેક એટલે કે બતકનો અવાજ. એના પછીનું પેજ જોઈએ. એના પછી કયું બર્ડ છે આ? હેન. હેન HEN હેન. અ હેન ક્લક્સ. CLUCKS ક્લક્સ. ક્લક ક્લક. ક્લક એટલે કે મરઘીનો અવાજ. મરઘીના અવાજને શું કહેવાશે? ક્લક. એના પછી છે અ ડવ કૂઝ. કુ એટલે કે ઘૂઘુ કરવું. તમે ડવનો અવાજ પણ સાંભળ્યો હશે. કેવી રીતના બોલે તે? ઘુ ઘુ ઘુ. તેને ઇંગ્લિશમાં શું કહેવાશે? અ ડવ કૂઝ. COOS. એના પછી છે અ લાયન રોર્સ. લાયનના અવાજને શું કહેવાય બાળકો? રોર્સ. રોર એટલે કે ગર્જના કરવી. તમે લાયન એટલે કે સિંહની ગર્જના તો સાંભળી જ હશે. તો તેને શું કહેવાય? રોર્સ. ROARS રોર્સ. એના પછી છે હોર્સ. અ હોર્સ નેય. નેય એટલે કે હણહણવું. ઘોડાના અવાજને શું કહેવાશે? નેઝ. NEIGHS નેઝ. એન એલિફન્ટ ટ્રમ્પેટ્સ. ટ્રમ્પેટ એટલે કે હાથીનો અવાજ. હાથીના અવાજને શું કહેવાશે? ટ્રમ્પેટ્સ. TRUMPETS ટ્રમ્પેટ્સ. એના પછી છે અ ગોટ બ્લિટ્સ. બ્લિટ એટલે કે બે બે કરવું. તમે બકરીનો અવાજ પણ સાંભળ્યો હશે. તે કેવું કરે? બે બે. તો તેને અંગ્રેજીમાં શું કહેવાશે? બ્લિટ.
BLEATS બ્લિટ્સ. તો બાળકો આજે આપણે શું શીખ્યા? સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ. આજે આપણે એનિમલ અને બર્ડના સાઉન્ડ વિશે શીખ્યા કે તે કેવી રીતના બોલે છે. તો ફર્સ્ટ શું હતું? ડોગ. અ ડોગ બાર્ક્સ. એના પછી અ કેટ મ્યુઝ. અ કાવ મૂઝ. A sheep bleats. A pig grunts. A donkey brays. A crow caws. A cock crows. A duck quacks. A hen clucks. A dove coos. A lion roars. A horse neighs. An elephant trumpets. A goat bleats. તો બાળકો તમારે પણ આ વ્યવસ્થિત રીતે યાદ રાખવાનું છે. હવે આના પછીનું પેજ જોઈશું. એના પછી આપણને એક એક્સરસાઇઝ આપેલી છે. ચાલો આપણે પહેલા સૂચના વાંચીએ. બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રાણીઓ તથા પક્ષીઓના નામ લખો અને તેમના અવાજના શબ્દો સાથે જોડો. જો અહીં તમને એક બોક્સ આપેલું છે, એમાં તમને અલગ અલગ પ્રાણીઓ અને પક્ષીઓના નામ લખેલા છે. અહીં જો તમને એક એક્ઝામ્પલ આપેલું છે, એન એલિફન્ટ. એલિફન્ટનો અવાજ આમાંથી કયો છે તે તમારે શોધવાનું છે અને પછી એની સાથે જોડવાનું છે. એલિફન્ટના અવાજને કહેવાશે ટ્રમ્પેટ. અહીં તમને એક કરીને બતાવેલું છે કે એલિફન્ટના ચિત્રને ટ્રમ્પેટ સાથે જોડેલું છે. એના પછીનું જોઈએ. એના પછી છે આ શેનું ચિત્ર છે? હોર્સ. તો અહીં આપણે લખશું અ હોર્સ. HORSE હોર્સ. હોર્સના અવાજને શું કહેવાશે બાળકો? નેઝ. અહીં લખેલું છે NEIGHS નેઝ. તો આપણે હોર્સને નેઝ સાથે જોડીશું. એના પછી શેનું ચિત્ર છે? આ કાવ. તો અહીં લખીશું COW કાવ. કાવના અવાજને શું કહેવાશે બાળકો? મૂઝ. અહીં આપેલું છે MOOS મૂઝ. તો આપણે તેને તેની સાથે જોડીશું. ચાલો હવે બીજી બાજુ શેનું ચિત્ર આપેલું છે બાળકો? આ લાયન. અહીં આપણે લખીશું LION લાયન, જે તમને અહીં બોક્સમાં પણ લખીને આપેલું છે. લાયનના અવાજને શું કહેવાય? રોર્સ. તો અહીં આપણે લાયનને ROARS રોર્સ લખેલું છે તે બોક્સ સાથે જોડીશું. એના પછી આ શેનું ચિત્ર છે? ડવ. અ ડવ. DOVE ડવ. ડવના અવાજને શું કહેવાશે બાળકો? કૂઝ. કુ કુ. એને અંગ્રેજીમાં કહેવાશે કૂઝ. તો અહીં તમને પહેલું લખેલું આપેલું છે COOS કૂઝ. તો ડવના ચિત્રને આપણે કૂઝ સાથે જોડીશું. એના પછી તમને શેનું ચિત્ર આપેલું છે? કોક. COCK કોક. કોકના અવાજને શું કહેવાશે? ક્રોઝ. અહીં તમને છેલ્લું લખેલું આપેલું છે તે તેની સાથે તમારે જોડવાનું છે. અને છેલ્લું ચિત્ર તમને શેનું આપેલું છે? આ ગોટ. અ ગોટ. GOAT ગોટ. ગોટના અવાજને શું કહેવાશે? બ્લિટ્સ. તો અહીં આપણે ગોટને BLEATS બ્લિટ્સ તેની સાથે જોડવાનું છે. હવે એના પછીનું પેજ જોઈશું. બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રાણીઓ તથા પક્ષીઓના નામ લખો અને તેમના અવાજના શબ્દો સાથે જોડો. બાળકો આમાં પણ આપણે આગળ કર્યું તેવી જ રીતના કરવાનું છે. અહીં આપણે પ્રાણીનું નામ લખવાનું છે અને તેની સામે તેના અવાજ સાથે તેને જોડવાનું છે. બોક્સમાં તમને પ્રાણી અને પક્ષીઓના નામ લખીને આપ્યા છે, એમાંથી જોઈને તમારે નામ લખવાનું છે. ચાલો શરૂ કરીએ. આ શેનું પિક્ચર છે? ડોગ. અહીં લખીશું DOG ડોગ. ડોગના અવાજને શું કહેવાશે બાળકો? બાર્ક્સ. અહીં તમને આપેલું છે BARKS બાર્ક્સ. તો તમારે ડોગને અહીં બાર્ક્સ સાથે જોડવાનું છે. એના પછી શેનું ચિત્ર છે? આ શીપ. અહીં લખીશું SHEEP શીપ. શીપના અવાજને શું કહેવાશે? બ્લિટ્સ. તો અહીં શીપના ચિત્રને BLEATS બ્લિટ્સ સાથે જોડીશું. એના પછી શેનું ચિત્ર આપેલું છે આપણને? પીગ. અહીં લખીશું PIG પીગ.
પીગના અવાજને શું કહેવાશે બાળકો? ગ્રન્ટ્સ. તો છેલ્લું તમને આપેલું છે GRUNTS ગ્રન્ટ્સ. તો આપણે પીગના ચિત્રને ગ્રન્ટ્સ લખેલું છે તેની સાથે જોડવાનું છે. એના પછી શેનું ચિત્ર છે? ક્રો. CROW ક્રો. ક્રોના અવાજ શું કહેવાશે? કાઉસ. અહીં ક્યાં લખીને તમને આપેલું છે? જો બ્લિટ્સની ઉપર લખીને આપેલું છે CAWS કાઉસ. તો ક્રોના ચિત્રને આપણે કાઉસ સાથે જોડવાનું છે. એના પછી શેનું ચિત્ર છે બાળકો? આ કેટ. તો અહીં લખીશું CAT કેટ. કેટના અવાજને શું કહેવાશે? મ્યુઝ. તો અહીં તમને બીજું જ લખીને આપેલું છે મ્યુઝ. MEWS મ્યુઝ. એના પછી શેનું ચિત્ર છે બાળકો? આ ડોંકી. અહીં લખીશું DONKEY ડોંકી. ડોંકીના અવાજને શું કહેવાશે બાળકો? ચાલો યાદ કરો. બ્રેસ. અહીં પહેલું તમને લખેલું આપેલું છે BRAYS બ્રેસ. તો તમારે ડોંકીને બ્રેસ સાથે જોડવાનું છે. એના પછી શેનું ચિત્ર છે બાળકો? આ ડક. DUCK ડક. ડકના અવાજને શું કહેવાય બાળકો? ક્વેક્સ. અહીં તમને લખેલું આપેલું છે QUACKS ક્વેક્સ. અને છેલ્લું ચિત્ર તમને શેનું આપેલું છે? હેન. HEN હેન. હેન એટલે મરઘી. હેનનો અવાજને શું કહેવાય બાળકો? ક્લક્સ. તો તમને ક્લક્સ અહીં ક્યાં લખીને આપેલું છે? આ રહ્યું. તમારે અહીં CLUCKS ક્લક્સ. તો હેનના ચિત્રને ક્લક્સ સાથે જોડવાનું છે. તો બાળકો આજે આપણે શું શીખ્યા? સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ. આજે આપણે ડિફરન્ટ એનિમલ્સ અને બર્ડ્સના સાઉન્ડ વિશે શીખ્યા. તો તમારે પણ આ ઘરે વ્યવસ્થિત રીતે પાકું કરવાનું છે અને આ બુકમાં લખવાનું પણ છે.